આ સાથે જ માર્કેટના આઉટલુક ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે એન્જલ બ્રોકિંગના ફંડ મેનેજર મયુરેશ જોશી જોડાઈ રહ્યા છે. મયુરેશ, ગુડ આફ્ટરનૂન. સૌપ્રથમ તો અહીંયા બજારમાં જે રીતના આજે એક ટર્નઅરાઉન્ડ દેખાયું છે, શું આઉટલુક બનતો દેખાઈ રહ્યો છે અહીંથી આપને હવે? આફ્ટરનૂન વિક્રમભાઈ. આઈ થિંક જેવી રીતે ગ્લોબલ માર્કેટ્સમાં એક યુટર્ન થયું આજે બપોર પછી, મારા હિસાબે આઈ થિંક ઇન્ડિયન માર્કેટ્સ રિએક્ટેડ ટુ ધેટ અને ક્યાં ના ક્યાં જે અનએક્સપેક્ટેડ ફેડની મીટિંગ આજે બોલાવેલી છે, મારા હિસાબે માર્કેટ્સ આર ડિસ્કાઉન્ટિંગ ધ ફેક્ટ દેટ નથિંગ વિલ કમ આઉટ ઇન ટર્મ્સ ઓફ અ હાઇક. બીજી વસ્તુ આઈ થિંક જેવી રીતે અર્નિંગ્સ સ્ટાર્ટ થશે વિથ ઇન્ફોસિસ નંબર્સ કમિંગ આઉટ, માર્કેટ્સને ફેક્ટર ઇન કરી લીધું છે કે અર્નિંગ્સ કદાચ ટેપિડ જ રહેશે આ ક્વાર્ટર માટે and even of Q1 FY17. So largely I think disappointing earnings are factored in and we will be mirroring what global markets will do unless there is some significant development happening in the Indian markets. And development thase session ma, parliament session ma, key bill pass thase, so mare hisabe I think that's a positive. And what happens with monsoons, the initial trends in the next few months, ek determining factor rehse along with pay commission recommendations. So mare hisabe markets are watching for all these factors and the markets a consolidation phase mas rehse over the next month or two. સતત મયુરેશ, આજના દિવસની અંદર આપણે બજારમાં જોઈએ તો જે ટ્રેન્ડ આપણને ખાસ એક રિવર્સલ થતો દેખાયો એ યુરોપના માર્કેટ તરફથી આપણને આવતો દેખાયો. ક્રૂડની કિંમતમાં જે એક ઉછાળો આવ્યો છે તેની એક ઇમ્પેક્ટ આવતી જોવા મળી. સાથે યુએસ ફેડની અર્જન્ટ બેઠક છે, ત્યાં આપને શું લાગે છે કે આ ફેક્ટર્સ જે છે વૈશ્વિક બજારોના એ હજુ અહીંયા કેવા પ્રકારના ટ્રેન્ડ માર્કેટને આપી શકે તેમ છે? નહીં, બહુ વોલેટાઇલ છે વિક્રમભાઈ, અને જેવી રીતે આઈ થિંક ક્રૂડ પ્રાઇસ મુવમેન્ટ થાય છે બહુ વોલેટાઇલ રહેશે ગ્લોબલ માર્કેટ્સ. બીજી વસ્તુ આઈ થિંક જેવી રીતે સ્ટેટમેન્ટ બિફોર ધીસ, જેવી રીતે જેલેટી એલનને એક સ્ટેટમેન્ટ આપેલું કે 2 હાઇક્સ કરશો ઇન્સ્ટેડ ઓફ 4, જીડીપીનું થોડું કોન્ટ્રાક્શન જ આપેલું, તો ક્યાં ના ક્યાં આઈ થિંક ધ સ્ટેટ ઇઝ ઓલ્સો ઇન અ સ્ટેટ ઓફ રિકવરી, ધ ઇકોનોમિક રિકવરી, યુએસ ઇકોનોમી. તો ક્યાં ના ક્યાં આઈ થિંક ધીસ ફેક્ટર્સ આર બીંગ કન્સિડર્ડ બાય ધ માર્કેટ્સ અને ગ્લોબલ ઇકોનોમિક ગ્રેજ્યુઅલ રિકવરી ઇઝ ગોઈંગ ટુ ટેક પ્લેસ ઇઝ વોટ ધ માર્કેટ્સ અન્ડરસ્ટેન્ડ. બીજી વસ્તુ આઈ થિંક considering specifically on the hike part, મારા હિસાબે I think nothing substantial will come out of today's policy. At least this is what the markets are perceiving at this point of time. હવે શું થશે રાતના, I think that is only come to know by tomorrow morning for the Indian markets reaction. પણ ક્યાં ના ક્યાં I think large part of gestation is being done કે lesser Fed hikes will happen for the better part of this year. અને ક્યાં ના ક્યાં I think with the kind of easing programs that other central banks have done, ECB હોય, Bank of Japan હોય, I think the momentum will still continue. And I think this risk of trade will continue. તો મારા હિસાબે I think the volatility in global markets will continue. Indian markets will reflect that. There has to be a substantial re-rating that will only happen from earnings recovery and a capex recovery, જે at least 2 થી 3 quarter લાંબુ છે, at least from this point of time. ઓકે, સાથે બીજો એક ફેક્ટર પણ આજના દિવસમાં બજારની અંદર જે બિલ્ટઅપ થતું દેખાયું છે એ આપણે જોઈએ તો નીચેના ડાઉન ટ્રેન્ડમાંથી મેટલ સ્ટોક્સ આપણે જોઈએ તો એ આપણને ઘણા સારા બાઉન્સ થતા દેખાયા છે. હિન્ડાલ્કો, ટાટા સ્ટીલ, વેદાંતાના કાઉન્ટર્સ જોઈએ ત્યાંથી આપણને એક મજબૂતી જોવા મળી. આ ઉપરાંત ટાટા ગ્રુપના ટાટા મેટાલિક્સ, ટાટા સ્પોન્જ આયરન જેવા કાઉન્ટર્સ છે ત્યાંથી પણ આપણને એક સુધારો આગળ વધતો જોવા મળ્યો છે. જેએસપીએલનું કાઉન્ટર હજુ જોઈએ તો આપણને થોડું એક ફ્લેટ દેખાયું હતું, પરંતુ ટ્રેન્ડ અહીંથી આપને શું લાગે છે કે આ બધા કાઉન્ટર્સ માટે થઈને હજુ એક પોઝિટિવ બનતો દેખાઈ શકશે? નહીં, જે સેન્ટિમેન્ટલી પોઝિટિવ છે આઈ થિંક જે કમોડિટી પ્રાઇસીસ, સ્પેસિફિકલી કુકિંગ ઓઇલના પ્રાઇસીસ તમે જોશો અને યર ઓન યર બેસિસ ઇટ સ્ટીલ ડાઉન, બટ ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ ઇટ હેઝ રિકવર્ડ. આયર્ન ઓર પ્રાઇસીસ અગેન સિમિલર ટ્રેન્ડ જ છે. આઈ થિંક યર ઓન યર તમે જોશો તો હજી પણ ડાઉન જ છે 22% ઇન ટર્મ્સ ઓફ પ્રાઇસિંગ એટ ક્લોઝ ટુ $48.65 એઝ ઓન માર્ચ એન્ડ. તો ક્યાં ના ક્યાં આઈ થિંક એક જે પોઝિટિવ રિવર્સલ થયું છે સ્પેસિફિકલી કમોડિટી પ્રાઇસીસમાં, દેટ ઇઝ પ્રોબ્લી ગેટિંગ પ્લેડ આઉટ ઓન ઓલ ધીસ કમોડિટી ડ્રિવન સ્ટોક્સ. ઇન્ડિયન કોન્ટેક્સમાં સ્પેસિફિકલી આઈ થિંક વિથ ઇમ્પોઝિશન ઓફ મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસ, જેવી રીતે સેફગાર્ડ ડ્યુટીઝ ઇમ્પોઝ કર્યા છે, ક્યાં ના ક્યાં આઈ થિંક એન્ડ સ્ટીલ રિયલાઇઝેશન્સ ફ્લેટ અને લોંગ પ્રોડક્ટ્સ બંનેના આઈ થિંક ઇમ્પ્રૂવ થયા છે. પણ અગેન આઈ થિંક વી આર કમિંગ બેક ટુ ફંડામેન્ટલ ફેક્ટર્સ અને જે સ્ટ્રક્ચરલ રિકવરી થશે વિલ ઓનલી હેપન વન્સ વોલ્યુમ સ્ટાર્ટ પિકિંગ અપ ઇન અ મોર મિનિંગફુલ ફેશન. તો ડિમાન્ડ રિકવરી અલોંગ વિથ પિકઅપ ઇન વોલ્યુમ્સ આર ગોઈંગ ટુ બી કી ડિટર્મિનિંગ ફેક્ટર્સ ફોર મેટલ સ્ટોક્સ. Purely, I think Q4 ના રિઝલ્ટ તમે જોશો તો ક્યાં ના ક્યાં I think EBITDA margin contraction જોવા મળશે, and still a lot of these leverage companies will take a hit on their balance sheets because of interest, finance and depreciation charges. સાથે જ મયુરેશ, બીજો એક ફેક્ટર પણ આજના દિવસમાં બજારની અંદર આપણે એક જોવા જઈશું તો એ બેંક કાઉન્ટર્સ તરફથી આવતું દેખાયું છે. બેંક ઓફ બરોડા, કોટક મહિન્દ્રા બેંક જેવા કેટલાક કાઉન્ટર્સ રહ્યા છે કે જેમણે આજે તેમના મહત્વના 100 દિવસના કે 50 દિવસના મૂવિંગ એવરેજ પરના એક બ્રેકઆઉટ આપતા દેખાયા છે. વોલ્યુમ સાથે આ બ્રેકઆઉટ આપણને પોઝિટિવ સાઇડ ઉપર બિલ્ટઅપ થતા દેખાયા છે. પરિણામો પહેલા જે રીતના આપણે આ મુવમેન્ટ જોઈ રહ્યા છે એને આપ કેવી રીતના એનાલાઇઝ કરો છો? અહીંથી હવે મોમેન્ટમ પરિણામોની સાથે પોઝિટિવ બિલ્ટઅપ થતું દેખાશે કારણ કે
કે મોટાભાગે એનપીએ કે પ્રોવિઝનના જે સમાચારો આવશે તેને અત્યારે બજારે ઓલરેડી ડિસ્કાઉન્ટ કરી દીધા હોય એવા પ્રકારનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. તો નહીં, જેવી રીતે મેનેજમેન્ટ કોમેન્ટ્રીઝ આવેલી ઘણા બધા બેંક્સની સ્પેસિફિકલી પીએસયુ સાઇડમાં અને પ્રાઇવેટ સાઇડમાં જ્યાં કોર્પોરેટ અને એસએમઈ એક્સપોઝર છે, ક્યાં ના ક્યાં આઈ થિંક જે પ્રોવિઝનિંગ કર્યું છે સ્પેસિફિકલી ઇન ટર્મ્સ ઓફ સ્લિપેજીસ દેટ હેવ હેપન્ડ અને રીસ્ટ્રક્ચર્ડ બુકથી અલોંગ વિથ મેન્ડેટરી ડિસ્ક્લોઝર્સ રિક્વાયર્ડ ઇન ટર્મ્સ ઓફ 150 અકાઉન્ટ્સ ડિક્લેર્ડ બાય આરબીઆઈ, ક્યાં ના ક્યાં આઈ થિંક નંબર્સ આર ગોઈંગ ટુ બી વેરી વેરી સિમિલર કમ્પેર્ડ ટુ Q3. હવે આઈ થિંક ઇફ there are certain stretches of sector or additional provisioning that has been done by a few banks, મારા હિસાબે આઈ થિંક that will reflect both in the GNPAs as well as in net NPAs. અને ક્યાં ના ક્યાં આઈ થિંક જે એક્સેલરેટેડ improvement or increase જોયું છે આપણે ક્રેડિટ કોસ્ટમાં, cost to income ratios probably going up. I think that will start coming down in a more meaningful fashion if there is a cyclical economic recovery. તો ક્યાં ના ક્યાં I think બે ફેક્ટર્સ ઉપર earnings recovery થશે બેંક્સની. One I think in terms of how the credit growth picks up over the next few quarters. અને બીજું I think જે end working capital constraints છે ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝની, સ્ટીલ, iron ore, metals, real estate, sugar, ક્યાં ના ક્યાં I think if there is some improvement happening in terms of cash flow these companies, ક્યાં ના ક્યાં I think balance sheet stress ઓછું થઈ જાય બેંક્સનું. તો મારા હિસાબે I think FY17 નું first half rather will be just in recovery of a lot of these assets. Second half I think considering the base of the earlier year as well, ક્યાં ના ક્યાં I think earnings recovery ચાલુ થશે બેંક્સ માટે અને FY18 માં you will see more gradual recovery happening in terms of earnings. તો મારા હિસાબે I think એક long term view હોય, I think these banks do offer huge amount of potential, but at least the larger private sector banks is where we are very very comfortable even at this point of time. ઓકે, તેજ મયુરેશ, આજના દિવસમાં આપણે બીજો એક સેગમેન્ટ આપણને જ્યાં સારું એક મુવમેન્ટ આવતું બિલ્ટઅપ થતું દેખાયું છે એ ટેલિકોમ સ્પેસનું રહ્યું છે. અહીંયા આપણે આઉટલુક શું બનતો દેખાઈ રહ્યો છે? જે રીતના ભારતીય એરટેલ તરફથી એક મોટા સ્પેક્ટ્રમ્સ ખરીદી કરવામાં આવી છે અને સ્ટોકની અંદર પણ આપણે એક પોઝિટિવ ટ્રેન્ડ બિલ્ટઅપ થતા જોયો છે. આઈડિયા સેલ્યુલર જોઈએ તો ત્યાંથી પણ આપણને ઘણી સારી મુવમેન્ટ આવતી દેખાય છે. આ બંને સ્ટોક ટેલિકોમ સ્પેસની અંદર કેવી રીતે જોવો છો? હજુ એક પોઝિટિવ ટ્રેન્ડ આગળ વધારતા દેખાશે? જે રીતે ભારતીય એરટેલ સ્પેસિફિકલી એક્વિઝિશન્સ કરે છે વિક્રમભાઈ, મારા હિસાબે આઈ થિંક ફૂટપ્રિન્ટ હેઝ ડેફિનેટલી ઇન્ક્રીઝ અને રિલાયન્સ જીઓનો જેવી રીતે એક ડિલે થયું છે લોન્ચમાં, આઈ થિંક ધ સ્પ્રેડ હેઝ બીકમ પ્રિટી લાર્જ. તો મારા હિસાબે આઈ થિંક ઇટ ઇઝ અ પોઝિટિવ મૂવ ફ્રોમ અ લોંગ ટર્મ પર્સપેક્ટિવ કન્સિડરિંગ ધ કન્સોલિડેશન ઇન્ડસ્ટ્રીમાં થશે અને જેટલી પણ આઈ થિંક ડેટા વોર્સ થશે વિથ રિલાયન્સ જીઓ વેન ઇટ કમ્સ વિથ ધેર પ્લાન્સ, ક્યાં ના ક્યાં આઈ થિંક કોમ્પિટિશન વિલ બી ગેર્ડ અપ ફોર ઇટ બીકોઝ ઇટ ઇઝ ઓલરેડી ગોટ સ્પેક્ટ્રમ ઇન અ લોટ ઓફ સર્કલ્સ. બીજી વસ્તુ તમે જો કે આઈ થિંક જે જનરલ ટ્રેન્ડ ટેલિકોમ ઇન્ડસ્ટ્રી માટે એવું જ રહ્યું છે કે આઈ થિંક વોઇસ આરપીએમ્સ હેવ રિમેન્ડ largely flat quarter after quarter. Voice traffic is not increasing at one pace that we are really used to over the past few years. તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે વોઇસ ઉપર ફોકસ છે એ થોડું ઓછું થઈ ગયું છે. ડેટામાં પણ તમે જોશો તો જે ડેટા રિયલાઇઝેશન્સ છે એ ઓછા થઈ ગયા છે બીકોઝ ઓફ heightened competition within the existing players. And I think with network rollouts happening specifically in terms of new spectrum being acquired and so on and so forth, ક્યાં ના ક્યાં આઈ થિંક EBITDA માર્જિન ઉપર પણ પ્રેશર આવશે. જે ડેટ લીધેલી છે કંપનીઝ, આઈ થિંક આઈડિયા, ભારતી both have taken substantial debt for spectrum payouts, network rollouts. તો ક્યાં ના ક્યાં આઈ થિંક નેટ ડેટ ટુ ઇબિટા લેવલ ઉપર પણ આઈ થિંક થોડું પ્રેશર બનશે. પણ આઈ થિંક ક્યાં ના ક્યાં આઈ થિંક ફ્રોમ અ શોર્ટ ટુ મીડિયમ ટર્મ perspective, I think the markets are factoring that return ratios will be a little bit subdued. But long term, I think the play will be extremely attractive. The only caveat here are 2 points again. I think Reliance Jio કેવી રીતે લોન્ચ થશે અને જે કોલ ડ્રોપનો ઇશ્યુ છે, I think if that probably gets justified or sustained in higher courts, ક્યાં ના ક્યાં I think there will be a huge amount of hit onto the balance sheet of these companies. So આ બધા factors I think watch out કરવા માટે બહુ જરૂરી રહેશે. So I think it's going to be very very interesting to watch results of all these companies in Q4. ઓકે, સાથે મયુરેશ, એ જો એક આજના દિવસની અંદર સૌથી વધારે બઝિંગ રહેતું હોય તો એ એડીએજીના સ્ટોક્સ ઉપરથી આજે આપણને બઝિંગ ટ્રેન્ડ દેખાયો હતો. રિલાયન્સ કેપિટલ, રિલાયન્સ ઇન્ફ્રા, રિલાયન્સ પાવર જેવા કાઉન્ટરની અંદર આપણને જે એક બઝિંગ ટ્રેન્ડ બનતો દેખાયો છે, શું આઉટલુક બને છે? અહીંયા હજુ પણ એક વધારે મજબૂતી આગળ વધતી દેખાશે? મારા હિસાબે પોસિબલ છે પણ આઈ થિંક નંબર જોવા માટે બહુ જરૂરી રહેશે ઇન્ડિવિજ્યુઅલી. આઈ થિંક ક્યાં ના ક્યાં આઈ થિંક રિલાયન્સ ઇન્ફ્રાની જેવી રીતે તમે વાત કરતા હતા, જે એસેટ સેલ્સ કર્યું છે, આઈ થિંક માર્કેટ્સ આર નાઉ લુકિંગ ફોરવર્ડ ટુ વોટ હેપન્સ વિથ ધ રોડ એસેટ્સ અને શું વેલ્યુએશન્સ ડિરાઇવ કરશે. રિલાયન્સ પાવર સ્પેસિફિકલી આઈ થિંક વોટ ઇઝ હેપનિંગ વિથ ધેર શટડાઉન પ્લાન્ટ્સ, ગેસ યુટિલાઇઝેશન કેવી રીતે રહેશે ફોર અ કપલ ઓફ ધેર પ્લાન્ટ્સ. અ કપલ ઓફ ધેર પ્લાન્ટ્સ હેવ સ્ટાર્ટેડ પ્રોડ્યુસિંગ પાવર, તો રિયલાઇઝેશન શું રહેશે ઇન ધી એન્ડ. અને સ્પેસિફિકલી રિલાયન્સ કેપિટલ હેઝ ઓલવેઝ બીન અ સ્ટેબલ સ્ટોરી. આઈ થિંક જેવી રીતે લાઈફ ઇન્સ્યોરન્સ, જનરલ ઇન્સ્યોરન્સ has been moving and performing. મારા હિસાબે I think it's more a consistent performer. So I think results will be needed to be watched out for. ઓકે, છેલ્લે અહીંયા ફર્ટિલાઇઝર સ્ટોક્સ પણ આજે સૌથી વધારે બઝિંગ દેખાયા હતા. ફર્ટિલાઇઝર સ્ટોક્સ માટે પણ અહીંયા આપણે લાગે છે કે હજુ વધારે એક સારા મોમેન્ટમ દેખાઈ શકે તેમ છે?
પોસિબલ છે અને અગેન આઈ થિંક વિથ ધ ફોલ ઇન પ્રાઇસીસ જેવી રીતે થયું છે સ્પેસિફિકલી એલએનજીમાં fertilizer stocks actually pass it through. તો એક pass through element અને component હોય અને ક્યાં ના ક્યાં I think a large part of their subsidy has actually come down. તો numbers કેવી રીતે report કરશે within the space itself, the urea plays, the DAP plays, I think a mix of these plays were very very interesting to see what happens. So I think stock specific action કરવા માટે બહુ જરૂરી છે fertilizer space માં. But generically I think if monsoons are better and the trend that we are probably witnessing in terms of pricing with cost of inputs going down and realizations expected to stay stable, I think a few of the stocks within the space should do well. ઓકે, તો આ કેટલાક કાઉન્ટર્સની અંદર હજુ પણ એક મોમેન્ટમ દેખાઈ શકે તેમ છે. મયુરેશ, રજા લેવાનો સમય થયો છે, કોઈ ડિસ્ક્લોઝર રહેશે? વિક્રમભાઈ, જે પણ સ્ટોક્સની આપણે ચર્ચા કરી મારા પોતાની હોલ્ડિંગ નથી, પણ ઇટ્સ પોસિબલ યુ હેવ ડિસ્કસ ધી સ્ટોક્સ વિથ આર ક્લાયન્ટ્સ અને ક્લાયન્ટ્સની આ સ્ટોક્સમાં હોલ્ડિંગ હોઈ શકાય અને વી માઇટ બી હોલ્ડિંગ ઓન બિહાફ ઓફ આર ક્લાયન્ટ્સ એન્ડ આર પીએમએસ સ્કીમ્સ. ઘણો આભાર મયુરેશ, તમે ફરી અહીંયા અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ. આભાર. તો આ સાથે જ અત્યારે આજની ભાવ કોપીમાં બસ આટલું જ. આગળ વધુ સમાચારો અને અપડેટ્સ માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.